મધરાજ મારે અત્યારે જામી ગઈ છે. અત્યારે સરોવર હસડા મળે હોય. આ સરોવરના કાંઠે ત્યાં હસડા આવ્યા છે મારે. ત્યાં છે ને મારે સમયના માન છે, સમયની વસ્તુ છે. હેમચંદ્ર રાજા ઘોણે મળે અત્યારે ભગરિયા થઈ ગયા. હું મારી દેવીને મનાવું અત્યારે. મધરાજ થાય કે મારો બાપ જગલાની દેવીને મારો બાપ હેમચંદ્રની દેવીને સમય માટે તને ટપોરો હું માર. આ દખને મને કોને વાતું હમલાવી હા બળદ ગાવડી બેસડી. અત્યારે મારી જોઈ ઓ રાતના ભિખારી માણસ. કોના સોનું કોના વાસરું કોના માનબા કોના સોનું કોના વાસરું કોના માના બાપ. મારી દેવી હાટું મને આજ ક્યાં દાવ દખમ્યા. મારી દેવી મારી તારી હાટું તને હસડે ની હાલ્યા છો. માયા આ જગતમાં મારી શરીર ઢાકડીને એક સુર કરીને એક વજન કરીશ કે મારા ભાગલ કોને બધા આશા પરી આપ્યો છે. કોઈ વસ્તી ને અને અમને ખાવડતો નહીં હો. હવે વસ્યો છે સમજો વ્યાડતો નહીં બાપા સમજો. આ મદરો મેકીને તું ભાગતો નહીં તો મારા ભાવાની દેવીને ખોટી આવશે બાપ. શબ્દ સાંભળજો નાચી લ્યો. બહુ દેકારામાં ન રહેતા દેવી હું ગાય છે. નથી અત્યારે હામના ભાઈઓ નથી માયા. અત્યારે મારી દેવી મારી બેયકની સાવરી દેવી એ નથી મારી અત્યારે હામના ભાઈઓ નથી હામના બાપના દીકરા નથી તારી બે માયા. અત્યારે મારી દેવી દગાવડી મારી દેવી સિવાય કોઈ ગતિ કોણ પામે અમર બાપની. મને તારો બહામ મને તારો બહામ તારો તારી વચ્ચે કઈ ને મારી બહાર રે બળ મૂકી દે બળ આવડી વસ્તી નું હું કઉ છું ભાઈ નાચી લો. ખોટું કોઈ નહીં લગાતા હો. અને તમને ખોટું લાગે ફરી મને પ્રોગ્રામ ન દે તો મારા હાસુ ક્યાં જોઈશે. હમી હાન નો આવ્યો છે તારે આવડી આ એક ને એક દેવી આને એક શબ્દ ગાય છે કે મારી વસ્તી ને કહી દે બળ મૂકી દે કે દેવી હામી કોઈ બળ ન કરશો લાકડી ન લેશો ભાઈઓની માથે ભાવ. નિરોપૈકી જાળવું નિરોપૈકી ઉમરું જાળવું મારી દેવી સિવાય કોઈ ઘડી નથી. મારો રદિયો રોબે મારો માય લોભી તરસ લાય મારી દેવી દગાવડી મારા બાપ
આજે અત્યારે ભૂવા પટિયાની જોડ્યું છે ને રામ લક્ષ્મણની જોડી બનાવી છે. શાંતિથી રહેજો પણ આમ તો કોઈ દી નાડું ભાગ્યું ના થઈ ગયો રવા દેજો. માયા ભૂલી જાજો તમારી મિલકત ભૂલી જાજો મારી દેવી ના ભૂલતા મારી કલમ વાળીને મળે અલા હેઠા બે જાવ ને બધા મારી નાચ ને પૈસા લાગીને વાત કરું છું. બધા હેઠા બે જાવ મારા બાપ બે જાવ એલા હેઠા બધા બે અલા હેઠા બે જાવ ભાઈ. મારી અત્યારે મદ્રાસ જામી ગઈ છો મારા બાપ આંગલાની જેવી સાંભળ તારી હાટું થઈ તારી હારે થઈ ઓલા પાંગલ મેરિયા કોને મારે નબળી વાળે છે હો આ દેવીના કોળાસથી જ માણ જાવરી દેવીના મારા બાપા ગગલાવી અત્યારે મારી મદ્રાસ જામી ગઈશ અત્યારે મારી નાચનો પંચનો મેળો છે પણ જોજે હો એકદમ તો દાસી હાસુ બોલે છે અત્યારે ભાંગતી રાત થઈ ગઈ છે મારી હાથ દેવીઓ મારી હાથ દેવીઓ ધૂન મેળાવો મારા બાપા ગગલાવી આજ જામા મારા ગાગલાય બેઠું પૂરી કરાવી આદ ગાવડી ન પાવા માથે લઈ હાલી અરે બધા હાથ દેવીનો ઝરખડો હોય અને બધા ગાગલાની દેવીનું નામ લે અને માથે મોજુલ હનુમાન થાય અને મીડિયા મોતીની ભાત ન પડાવું ચારના સોગડીએ કોઈ રાવા થાય રાવાની રજૂ ન લેવડાવું તો બધા હાથ દેવીનો પણ ગાગલાની દેવીને તાજ ભલે બાપ ટપોરો મારી બતાર મને ગાંગલાની દેવી મને હાથ દેવી મદ્રાસનો સમય જાય જાય અને દગાવડીની જગ્યામાં કોઈ રાવા થાય અને સીમાને જતા બધા રાવાની રોયડું ન લઈ લઉં ને તો મને હાથ દેવીને મને ગાંગલાની દેવીને કાજે પલામાં તારી બેઠુની કોને ખબર પડે મારા બાપ આંગલાની દેવી સાંભળ આવી જશે ભાઈ એના સુરમાં પણ દેવીની વેદના ઈ છે વેદના કોને કહેવાય નાતી લોકો દેવી હાટુ તને ઘર મૂકી દેવું તો પડે ભલે ઘર મૂકી દેવું પડે હગું મૂકી દેવું પડે તો ભલે મૂકી દેવું પડે પણ દેવીનો માળવો ન મૂકાય નાતી લો ઓલા અંધવા રાજા કોને સોનાનું થડ ઉપરની ડાળું લીલું પાંદડું મોતીની હર્યું મારા બાપ અંધવાને જ્યારે કોઈ નીકળ્યો ને ત્યારે કોઈએ નહોતો મટાડ્યો રૂપસિંહ રાજા સિવાય ઓલા તો બધા માયાના એરું હતા કોણ દાનસિંહ ને માનસિંહ એમ મારા બાપ ગાંગલાની દેવીને એમ કહેશે પડે તને ગાંગલા જેવો તપસ્વી ક્યારે મળશે આવું મેણું તરીથી સહન થશે
દેવીને મેળું ન મરાય અને જેથી દેવીનો ટપોરો લાગી જાય નાચી લો અને દેવી માંગે એ નો આપે ને તો તમારી દેવી ગાંગલાની દેવીનો નામનો સાડીઓ પાંચો બાપ તને મીઠો ને રામ મારા બાપા ગાંગલાઈ દેવી મારી હાથ દેવી પણ મારી આજુ અનાજી હોય ને એ આજુ અનાજી કોને કહેવાય કે દેવીની વાત નો મૂકી હોય મારા બાપ ગાંગલાની દેવીની વાત નો મૂકી હોય અને દેવી હાટો તને વન હાલી નીકળતા હોય પગમાં પગરખા નો હારા વસ્ત્ર નો હોય જેથી મારા બાપ હાથ કાંગલી દેવીને ઈ મારી હાથ દેવીનો જૂન મેળો મારા કાંગલા પીતો નહીં કે બેટા મધુકર મોરલા નો બોલાવું ને તું મને હાથ દેવીને મારી પાસે હાજર રહેવાની બાપ ગાડી નો મને અવસતી નો બલા બોલે હિમાલો શેવી જાતી પર બાપા ગાંગલાઈ દેવી અમારી વસ્તી નો બલા બોલે હિમાલો નો શેવી જાતી હો બાપ એ વખતે મારો બાપ લાખનો તપસ્વી બન્યો કોનો મારી હાથ દેવી નો આજે મારા લાખ આજ ગરીમાં તેથી મને નાચી લો એ દેવીની વેટ તો બહુ અઘરી છે દેવીનો કોણ કે મારો બાપ લાખલો મારો બાપ ગાંગલા ને કે રવા દે મારી રવા દે લાખલા ને રે ગોપલ માજે જી મને લાખલા ના ચારને બોલી રે ગોપલ માજે જી મને બાપ લાખલા ના લઈ દી દવાદા મને લાખલા જેવો તપસ્વી તને આપ્યો અમલમાં નાખ્યો હાલે મારી હાથ જેવી જલ્યા રાજા કોને 4 બેઠક પૂરી કરાય પણ જોઈજો અમારે લાખ ગાંગલાની દેવીની વાતો આ જગ્યાની મારા બાપા જલ્યા રાજા કોને 4 બેઠક પૂરી ન કરાવું ને તો મને લાખ ગાંગલાની દેવીને તાજે પલ્લા આ બેઠું તને વાલી લાગી દેવી હાટું તને સાળે માંગી હો મારા બાપ લાખલા ગાંગલાની દેવી ખમાય લાખલા જેવો તો પછી પણ ના આવડ્યું છે હો મારો બિલ્લો ના આવડ્યો છે બટા આ તો તમે વસ્તી મનનું લાવતા હોય ને બટા તો લાવતા ને હો થોડે મારી દીવને ચીકણું કરતા નહીં હું રતનને દગાવડી ની ખમા કરું છું લ્યો તમને હા મળે હા પણ મારા બિલ્લા વાય રેજો બટા લ્યો આ મારી ખમા જય હો પાવાની પાન હવે ઘડીક બધા શાંતિ રાખજો જો ભાઈ કહીને જશે એટલે પાવાની દેવીની વાત કરી ઘડીક દગાવડીની વાત કરી મારે તો સાંભળવું પડે કારણ કે હું તો માંગ્યો માણા આવ્યો
કોક એમાં કે નથી ગાવું લ્યો તો મારે જો હું આમાં આ બધો વહીવટ મારી પાસે છે તમારે કોઈ રીતે પાવાની પાલમાં છે પાવાની દેવી હે મેં હું જેની જગ્યા હોય જેની ફોર્મ હોય પાવાની માતા પાવાની દેવી રાણી મંગળના મુંજરા કોટની દેવી જેસલ રાજાનું રાજ હે મારી પાવાની મોયલ પાવાની પારમાં તો પાવાની દેવી રાણી મંગળનો વ્યારક સાંભળે છે આવી જગ્યા આવી બોમ્બ ઓલી પારસમણી કહેવાય ને પારસમણી પારસમણી કોને કહેવાય કે લોઢાના અડન કંચન થઈ જાય ઈ પારસમણી એમાં આવું જંગલ અગર જંગલમાં બાપુ બેઠેલા અને એક મારી જેવો ગરીબ નીકળ્યો તમને કોઈ ન કે હું જ લઈ લઉં વિંગણા કાપતો કાપતો બહાર નીકળ્યો ઓલા બાપુને વિચાર છે કે લાઈને કે આ દુખી માણસ છે આને કંઈક મને આપી દેવા દે તો આ ઠસકા કરતો બંધ થઈ જાય બાપુએ બોલાવ્યો કે બેટા તું રોજ આવીને ઠસકા કરો છો આ દેકારો કરો છો મને અહીંયા તપસ્યા કરવાની જ દેતો કે બાપુ બીજું કાંઈ નહીં હું ગરીબ માણસ છું કે તું હું લેવા આવું કે વીજણા કાપવા આવું લાકડા કે તે એક કામ કર આ પારસમણી છે ક્યાંક એવું લોખંડ હોય ત્યાં ખાલી અડાડી દઈશ ને તો જેટલું લોખંડ છે ને એ બધું કંસન થઈ જશે હોનું થઈ જશે આ જોઈજે લોભ આ લોભ કહેવાય ઓલો કે ફાવી જા આપણો જુનારનો કોઠાર હતો ને કોઠાર એ આખો કોઠાર લોખંડનો અને વર્ષો પહેલાનો અંદર કરોળિયા એ માળા બાંધી દીધેલા માળા સાંભળજો ભગત ઓલા ભાઈ કે ઘડીક સાંભળજો ઘડીક 10 મિનિટ સાંભળજો સાંભળો તમને મજા આવે વર્ષો પહેલાનો કોઠાર
અને લોખંડની ઉપર કોઠારની અંદર કરોળિયાએ માળા બાંધી છે ઝાડ. ઓઈલાને એમ થઈ ગયું આવડી મોટી લોખંડની કોઠી છે તો કે કોઠીમાં જ નાખી દે ને તો હવારે આવું ને આખું હોનન થઈ જાય ને આપણો બેડો પાર. ઉભો રહીને ઘા કર્યો, લોખંડ ને અડ્યું નહીં પણ કરોળિયાની માળમાં ઘૂસવાઈ ગયું. કરોળિયાની ઝાડમાં ફસાઈ ગયું. લોખંડ ને અડ્યું નહીં તો લોખંડ ને કઈ અડે ને કઈ કન્સન થાય નહીં. નથી લ્યો આપણા કરોળિયાના માળામાં આવી ગઈ છો. હા, કરોળિયાની ઝાડમાં ફસાઈ ગઈ છે. ન્યા હુજી કાંઈ પહોંચી એકવી ને આપણી કાયા કઈ કન્સન થાય નહીં. દેવી હુજી પહોંચી જાય ને તો આપણે કન્સન થઈ જાય. પણ આડી ઝાડ મૂકી દીધી છે, ઝાડમાં હલવાઈ રહી છે આપણે. હવે ન્યા કેમ અડવું, ન્યા અડી કેમ જાવું? ઓલાએ તો 3 દી જોયું, 4 દી જોયું. મારે બેટા કન્સન થયું નહીં, બાપુ ખોટું બોલી ગયા. લાઈને બાપુ ત્યાં જવા દે ને. અરે બાપુ તમે ખોટું બોલી ગયા. કા કાંઈ કન્સન થયું નહીં કે 3.5 દી વાટ જોઈ, 4મો દી ઉગ્યો. હું તો જોવા ગયો લોખંડ છે. મારી પાસે ગાવડી બેસરી. એટલે બાપુ કે હાલ તો માર્યા રે. અને બાપુ આંગળીઓ દોરીને લઈ જાઓ. એ કે ક્યાં નાખ્યું? કે આ કુંડીમાં નાખ્યું. સડતો માથે. ઓલો ગરીબ હતો ને કોઠાર ઉપર ચડ્યો. તા તો જોયું ને, તા તો અધોશમાં પડેલું કરોળિયાની માળામાં ફસાઈ ગયેલું. કા બેટા કે બાપુ તમારી વાત હાચી છે. ત્યાં અડ્યું નથી કે કરોળિયાની માળામાં ફસાઈ ગયું. તો કે બેટા તું કે પૈસા રૂપિયા લેવા વાળો માણસ નથી કે તું અહીંયા ફસાઈ ગયો. તું મારી પાસે બેસી જાય એટલે તારી કાયા કન્સન થઈ જશે. તારા આમાં કાંઈ મોહ માયામાં કાંઈ નથી આવું નાખી લ્યો. આવું તોરણીએ લીમડા મારી નાચ ભેગી કરી જાવ. અને એમાં તમારી જેવા નાચીલા મારી જેવા નાચીલા કેવા માંડે હીરા દાદાની દેવી સમજ હાથ મેલ દુકાળ કાળ ઉતારી નો. અને નાચીલા બોલ્યા, હે હીરા દાદા વારગત કરવા ક્યાં આવીશ? દગાવડીની હે આ દગાવડીની વારગત કરવા ક્યાં આવીશ? કે હવે તો ક્યાં જઈશું? વિરમગામ મોરું છે કે વિરમગામમાં જાય? હે હીરા દાદા તમારી દેવી હું ખાશે? કે મારી દેવી તો હવા પાણીનો તાવો મુઠી કણકો ખબર મારે હીરિયા. નાચીલા હોય ને નાચીલા ભાઈ દેવીને મસ્કો બોલ્યા, દેવીને અણખો લાગી વાત કે ભલા મારા હાથ મેળ કાળ ઉતારી તારી દેવી કે હવા પાણી તાવડો ખાય. વિરમગામ નું હટાણું કરવા ક્યાં નાચી લો? સાંભળજો, આ ના દેવી, આ ના દેવી મારા બાપ જગલે દેવી તાર ખાવા ઉભી થઈ છે. આ ના દેવી વિરમગામના સીમાડામાં જાતા વારગત કરતા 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 મોટા વ્યાપારી વાણિયાનું દુકાન આવી અને માઝીનિયા સુટ્યા.
માજન્યા છૂટા અને નાચીલો બોલ્યો ઓહો આવા કે વિરમ ગામના માજન્યા આવે તો માજન્યા મારી દેવી ખાઈને પાવાની દેવી દગાવડી અને તોરણીએ લીમડા મારી નાચને ખબર તો હીરેની દેવી કેટલી હારી લાગે અને મારી નાચ કેટલી ગુજરાન કરે નાચીલો સાંભળજો અને હીરા દાદાની દેવી પડીમાં આવી ખમા ખમા મારી નાચ આ તોરણીએ લીમડા બટા આ વિરમ ગામના માજને ખાતા તો પાછી પાછી કરું મારી નાચની મનની પૂરી ન કરતો તો મારી હીરિયા બે દેવી ન કહેવાય ઓલો વાણીયો વ્યાપારી ખાલી કોઈ નાનો કોને દીકરો કે આ હીરિયો ઢૂળ્યો આ તો માજને ખાવાની વાત કરે નથી લો દી આચવી ગયો અને આની કોણે પાવા માથે જેવી તખતમાં ધારી ગઈ નાચીલા વાટ જોવા અમને માજની આવશે પણ તમારી જેવો નાચીલો હતો ને એને ખબર પડી ગઈ કે અત્યારે 12-2 વાગે માજને લઈને નહીં આવે 4 ના સમયે આ માજને અમારી દેવી તોરણીએ લીમડા ખાશે અને નાચીલો સાંભળજો હાપટમાં આવવું પડે આમાં દેવીની વાતો મત હાપટમાં આવી જાય અને 4 વાગ્યાનો સમય છે નાચીલો માજન્યા છૂટ્યા અને આના દગાવડી છે ને વિરમ ગામના માજન્યા જેટલી ફોજ હતી ને બધી આટો મારીને જેટલા માજન્યા હતા ને વીણીને છોડીને લઈ વઈ ગઈ આમ નાચીલા પાડી ગયા ઓહો માજન્યા આવ્યા અને હીરા દાદાની દેવી પૈનમાં આવી અમને કેમ મારો ભૂવો ધૂમતો ખમા ખમા મારી નાચ બીસો નહીં હું હીરિયાની દેવી લાવી છું દગાવડી લાવી છું અને નાચીલો તોરણી લીમડા પછી વાઘું ખાવા માંડી ખાતા સિમકીવા જીવી સડી ગયો અને ન્યાનો પગી ટોયો માજીને ગોતવા નીકળ્યો માજીને નાચીલો માજીને એકે વિરમ ગામમાં ચડવા નહીં દીઠ નો રવા દીધું ગોતતા વ્યાપારી વાણી આપે આવ્યો એટલે હું ગોતો માજનિયા કે નજર મને જાવ અરે કુકડી નાખના ઘર ખંડે નીકળે કે જો વિરમ ગામનો માજનિયા મને હીડિયા દાદાનો દેવી ખાઈ ગઈ હા હીરા દાદાની દેવી ખાઈ ગઈ એટલે હું બોલો છો કે હા દેવી ખાય આમાં જોતા કે ઝડિયા મોતીડા આ મહાસાગરના મોતીડામાં આવ્યા છે બાપ તારે દેવી ખાય વિરમ ગામની ફોજુ 12 નંબરી જોટા 12 નંબરી જોટા ભાડે છે ને નાચીલા ખંભા પછેડી નાખો હો ભાઈ એ હીરા દાદા આ હું આવ્યું કે આ ફોજ છે ને આવી કોકના જીલો એવો હોય તો જેવી ના મૂકી ભાગે રૂપ નહીં મરી નાચ જેવી હાટું ભલ મરી જાવું પડે જેવી હાટું ભલ માથા મૂકી દેવા મને મારા બાપા સગલાજી
મારી પાવાઈ પારસ મળી મારી માધ્યાસરી ગાવડી અરે આજ કેની મારી પાસે 18 ટનનું મનાણ માનેલું છે ને તારી નો આવડી વસતી નો કે કો મારી મટતી નહીં હા ભલે મારી માધ્યાસરી ગાવડી વિરમ ગામની ફોજો આવી અને નાચેલા સકડીએ સડ્યા અલ્યા હીરિયા વિરમ ગામના માજીને તું લાવ્યો નારે બાપા કે મારી જેવી તો હવા પાલીનો તાવડો ખાધો સુરણીએ લીમડો અને ફોજો આંટો મારી ગયો તો એક નાચીલો મનસાગરો કેવો મને મારે બીજું તો બધું પાડ્યું હીરિયા ને છેતરી ગઈ પણ અમને નાચીલા નો હોતી છેતરી ગઈ ને મને હીરિયા મને હીરિયાની દેવીને મેળું ન મારી અને વિરમ ગામની ફોજો ને બધા હાથ દઈને અને રાવણું બાવળું ધણ તો રેઠું પડવા જાવ ને અને વિરમ ગામની ફોજો ને જો આશે હાલવા જાવ ને તો તમને હીરિયાની દેવીને મને દગાવડીને તાજબ બોલ બાપ મારી નાચ નાશ કરતી નહીં મુસકી નાશ આશા પરી તું પકડવાનું લાવો લાવો મારી વસતી લાવો મારી વસતી ભાવની મહેમાન કીધી લાવો તાર મારી ભાગલ વસ્તી
ગાવડીને કોલાસિયાજી એ મને તો ગાવડીને તારે કોલાશ આવી બાપ ઢાંકણી નો એક સુરતની લાગને લાગને મને દિલા મન મુઠી કો લાગને લાગને મન હિમાલયની ચાલત વસ્તી પીછો નહીં બાપ મશિયાની ભાગનારી પ્રેમ રંગ સોગણી
યમલા હમલા હિસની રમલાડી થોડા દાખલાની તાશી કરો અને બેસ કાઢી નાખો Hvala, hvala, hisni janadi, ramai ma byasi ravani, berdada sekeladi. હવળી બજારું પાવાની
પારસ મળી દેવી મારી માન ગાવર મારી પવાની મારી નેમાનું નાક આ જગ્યાની બાલબા મારા બાપ દીધેલ લીધી મને માવજીને દેવીના કોળા શાયરી કરે મારી મહેમાનનું નાચ અત્યારે હું તો ગાવડી ખાવા ઉઠી રહી અને મારી પાવાની પારસ મળી નો બની જાવ અને આજકાલે મારી પા બાર થોડી માનવો નાખ્યો અને સસ્તર મોરામાં દેખ મોટું જો ખાનું ખાવા દઉં ને તો તમને બેસી ગાવડી ના જીની વાત તો આજે બોલે બાપ કોળાશી ખાજે હો બકરીયા ભીડ કોળાશી ખાજે લાલવાદી ફૂલવાદી ના હેરાની દેનારી દાદા જગલાઈ
મારી ત્રણના સ્વાંગની દેવી મારે અત્યારે બધી દેવી પાવથી ઓળાશથી ખાવા આવી મારી બગતરિયા વરસી
વાલી જેવી નહીં કોવાડિયાની. મારો વગર રૂપિયાના મારો યાદ સનો કાઢો મારો મેઘડા ભણી કાઢો અરે મારો નિયત સનો કાઢો મારો મેઘડા ભણી નો કાઢો મારી માં કાવડી મારી માં બેસરી મારી દેવી વાલી વચ્ચે બની જાય ને તારીના લેખમાં મેઘ કોઈ નો મારી કે ભાઈ ગાવડી બેસરી
જગતમાં મારા બાપા જગુડાય સો મહિનાના બસલા દેવીને મનાવા એ આજ ગામમાં આવતા દેવીને મનાવા મને દેવીને મનાવે નાના નાના બસલા આ જગ્યામાં મારી દેવીને ઉતારો કર્યા કે મારી બાજ તને ગોઠ્યું મને સગલાને ગોઠ્યું મને ગાવડી મારી પાવાની દેવી બોલી આગળ મારો જગલા શ્રી ઢાકણી નો એક સુર કરીને મને ગાવડી નો વાલો हे यमर पियाला पीजो मां हे यमर पियाला पीजो माड़ी यमर पियाला पीजो माड़ी पियाला पीजो यमर पियाला पीजो हे यमर पियाला पीजो माड़ी यमर पियाला पीजो मां पियाला पीजो अमर पियाला पीजो
વડવાડ વાળા મહેમાન મશરામભાઈ એક્શન એગ્રીકોલર ડુમલી ગોલી હીરા હા જેવી જમીન ઉભી છો હા આનંદ કરજો મારી નાથ હવે તો ઘડીનો મહેમાન છે દાદા હા તમારી